નમસ્કાર મિત્રો, ઈલા જયસ્વાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનું ટોમેટો સૂપ બનાવવાની રેસીપી। તો સૌથી પહેલા આપણે ગેસ પર કઢાઈ મૂકીશું। તેમાં 1 ટેબલસ્પૂન તેલ નાખીશું, 1/2 ટેબલસ્પૂન બટર નાખીશું, તેને ગરમ થવા દઈશું। ગરમ થાય પછી તેમાં 2 તામ્રપત્ર નાખીશું, 8 થી 10 વાટેલી લસણની કળીઓ નાખીશું, તેને થોડીવાર માટે હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં 1 મીડિયમ સાઈઝની ચોપ કરેલી ડુંગળી નાખીશું, 10 થી 12 મરિયા નાખીશું, તેને હલાવીને બરાબર ફ્રાય કરીશું। હવે તેમાં 1 કાપેલું ગાજર નાખીશું, તેને પણ થોડીવાર માટે ફ્રાય કરીશું। હવે તેમાં 4 મીડિયમ સાઈઝના કાપેલા ટામેટા નાખીશું અને તેને બરાબર હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં 2 કપ પાણી નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેનું ઢાંકણ બંધ કરીને તેને આપણે પકવા દઈશું। 2 થી 3 મિનિટ સુધી તેને પકવીશું। 2 થી 3 મિનિટ પછી ઢાંકણ હટાવીશું। તેને બરાબર હલાવી લઈએ। હવે તેમાંથી તામ્રપત્તા હટાવી લઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું। કઢાઈમાંથી આપણે પાણી હટાવી લઈશું। આ પાણીને આપણે રાખી મૂકવાનું છે। હવે આ પકવેલા મિક્સરને આપણે ઠંડુ થવા દઈશું। ઠંડુ થઈ જાય એટલે આપણે તેને બ્લેન્ડિંગ જારમાં લઈશું। પછી તેમાં થોડુંક પાણી નાખીશું અને તેને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું। તો આપણે તેને સારી રીતે બ્લેન્ડ કરી લીધું છે। આ બ્લેન્ડ કરેલા મિક્સરને આપણે કઢાઈમાં કાઢી લઈશું। પછી તેમાં ગાળેલું પાણી નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આ કઢાઈને આપણે ગેસ પર મૂકીશું અને તેને થોડીવાર માટે પકવીશું। તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખીશું, 2 ટેબલસ્પૂન ખાંડ નાખીશું, તેની સારી રીતે મિક્સ કરી લઈશું। આપણે સૂપને સારી રીતે પકવી લીધું છે। હવે આપણે ગેસ ઓફ કરીશું। પછી તેમાં 1 ટેબલસ્પૂન મિલ્ક ક્રીમ નાખીશું, તેની સારી રીતે મિક્સ કરી લઈશું।
હવે આ સૂપને આપણે ફરીથી ગાળીશું. આ રીતે ચમચા વડે તેને સારી રીતે ગાળીશું. તો આપણે સૂપને સારી રીતે ગાળી લીધો છે. આપણો સૂપ તૈયાર છે. આ સૂપને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તેમાં આપણે થોડા ક્રોટન્સ નાખીશું. ગાર્નિશિંગ માટે થોડીક મિલ્ક ક્રીમ નાખી છે. તો આપણો સરસ મજાનો ટામેટાનો સૂપ સર્વ કરવા માટે તૈયાર છે. આ સૂપને ઘરે બનાવીને ટ્રાય કરો અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.